હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડો ઠંડો ચીકુ અને ચોકલેટનો મિલ્કશેક. નોર્મલી આપણે ચીકુ મિલ્કશેક તો બનાવતા જ હોય છે, ચોકલેટ મિલ્કશેક પણ બનાવીએ છીએ. તો આજે આપણે બંનેને કમ્બાઈન કરીને આ મિલ્કશેક બનાવવાના છે, જેનો ટેસ્ટ એટલો લાજવાબ હોય છે કે એકવાર જો તમે આ મિલ્કશેક બનાવીને પીશો તો એનો સ્વાદ ક્યારેય ભૂલી નહીં શકો. આ એટલું ટેસ્ટી લાગે છે. પરફેક્ટ માપ સાથે આજે આપણે આ મિલ્કશેક બનાવવાના છે, જે બનાવવામાં ફક્ત 2 જ મિનિટનો સમય લાગે છે. તો ચલો આ ટેસ્ટી ચીકુ ચોકલેટ મિલ્કશેક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટું મિક્સર જાર લઈ લઈશું. એમાં આપણે 1 કપ જેટલા ચીકુ ઉમેરી દઈશું. 3 મીડિયમ સાઇઝના ચીકુને છોલીને મેં મીડિયમ ટુકડામાં કટ કરીને લીધા છે. ગ્રામમાં જોશો તો છોતરા કાઢ્યા પછી આ 120 ગ્રામ જેટલા ચીકુના ટુકડા છે. હવે એની અંદર આપણે 35 ગ્રામ જેટલી મિલ્ક ચોકલેટ એડ કરી દઈશું. મિલ્ક ચોકલેટને અહીંયા મેં નાના નાના ટુકડામાં કટ કરીને લીધી છે, જેથી એ સરસ પીસાઈ જાય. અને ચોકલેટ રૂમ ટેમ્પરેચરની હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ફ્રીજમાંથી કાઢેલી હાર્ડ ચોકલેટ નથી લેવાની, નહીં તો એમ જ રહી જશે અને ઓગળશે નહીં. હવે એમાં 1 કપ એટલે કે 200 ml જેટલું ઠંડુ દૂધ ઉમેરી દઈશું. 2 સ્કૂપ જેટલું આપણે એમાં વેનીલા આઈસ્ક્રીમ ઉમેરી દઈશું. તમે ચાહો તો વેનીલાની જગ્યાએ ચીકુ આઈસ્ક્રીમ કે ચોકલેટ આઈસ્ક્રીમ પણ લઈ શકો છો, નહીં તો પછી આ રીતે વેનીલા પણ લઈ શકો છો. હવે બધું જ આપણે સરસ પીસી લઈએ. તો અહીંયા મેં બધું જ બ્લેન્ડ કરી લીધું છે. આપણું ચીકુ ચોકલેટ મિલ્કશેક બનીને તૈયાર છે. એની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ થિકનેસની છે. તો હવે આને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈએ. આ મિલ્કશેક તમે 2-3 કલાક ફ્રીજમાં રાખીને ઠંડો કરીને પીશો તો મિલ્કશેક પીવાની મજા જ કંઈક ઓર આવે છે. હવે આપણે એને થોડી છીણેલી ડાર્ક ચોકલેટ, થોડા ચોકો ચિપ્સ અને ચેરીથી ગાર્નિશ કરી લઈશું. એકવાર તમે આ ટેસ્ટી મિલ્કશેકની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. વેનીલા, ચીકુ, ચોકલેટ અને બીજા પણ ઘણા બધા આઈસ્ક્રીમની રેસીપી ચેનલ પર મેં પહેલાં જ બતાવેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધાની હું લિંક આપી દઈશ, જેથી તમે જોઈ શકો. તો જો તમને મારી આજની આ મિલ્કશેકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.